મારો વેળા વેળા નો સાયો મારો વેળા વેળાનો સાયો મદીના ભાઈ સુખ મહાભરે સાયબી ભલા માણસ આપણે દેવપૂજક સમાજ છે કેમ કે બહુ દુઃખ જોયેલા છે ભાઈ જગતની માલિપાજી દેવપૂજક સમાજ માથે દુઃખ પડ્યા છે ને ભાઈ એવા દુઃખ હજી ની ઘડી સુધી કોઈ માથે પડ્યા નથી હવે અહીંથી નીચે બેસી જાઓ આમ જાઓ થોડીક વાર સમજો હવે ખાલી ઘડી દો ઘડી નો મહેમાન ઓવાળે લાકડા ભેગા થયા છે મિત્રો હકરક ની વાતો કરવા પણ મારા વાલા ગયા વિદેશ ડાયાના દુકાળ પડ્યા હસલા હતા એ ઉડી ગયા એના પગલા પડ્યા એવું વાલું જાણવું હોય એની પાસે દુઃખની વાતો કરીએ જે દુઃખની માલિપા ભાગ લે પણ દુઃખની રાજા વિક્રમ કોને હે મારી પાવાની દેવી મારા બાપ દામલા જીવલાની પણ માં સુખિયો માણસ ભેગો થાય તે સુખની વાતો કરે સુખિયો માણસ ભેગો થાય તેથી સુખની વાતો કરે અને દુખિયો માણસ ભેગો થાય તેથી દુઃખની વાતો કરે પણ સુખિયે વાડી વાવી એમાં દુખિયા દુખિયા આવ્યા કર્મની લાગી લેલા મનસુખભાઈ વિઠ્ઠલ મામાને કઈ થોડીક વાર પધારો બેહો મારો શાયર બની જા મારો શાયર બની જા મારા મિત્રો મારી રાખની રાડ્યું મારી ગરીબની ફરિયાદ એમાં મારી રાગ માણસની ફકીરી મારી રાગ માણસની ફકીરી મિત્રો મારી રાગની ફકીરી બાપની દીવી મારો વેળા વેળાનો વિહામો મારો વાલો હે મારા બાપ જીવલાની દેવી મારી બાવાની કે જે જગતમાં કેવા દેતી નહીં મારું દાહલ પાય તારી સિવાય જીવાય નહીં તારી સિવાય જીવાય નહીં તારી સિવાય જગતની માલિપા રહેવાય નહીં કારણ આ માયા ધન દોલત મિલકત દીકરા દાય મામા વિઠ્ઠલ મામા થોડીક વાર બે આનંદથી કારણ માયા માં
માયા ધન દોલત મિલકત કાઈ મારું નથી. મારા દીકરા નથી, મારી માયા નથી, આ બધું તારું છે. આ સિપટી મારા ખોલિયા માં જીવડો બાપ જીવલાની દેવી મારું કાય નથી. મારું કાય નથી. નો આવડી વસતી નો એ ધણી મારા બાપા નો આવડી વસ્તી છે માઓ. નબળા વસતી બની જાય મારા બાપ ઠાકર શ્રી દેવી. નબળા વસતી નબળ વસ્તી બની જાય. નહીં મામા નહીં મોસાળ નહીં ભાઈ નહીં મામા નહીં મોસાળ નહીં ભાઈ નહીં ખતમ. નથી માં નથી બાપ બાપા જીવલાની દેવી મારો હાથ સાંભળીનો મારા ઝીણા ઝીણા બસવાનો બાપ ભાઈઓ ભાઈનો ભાવ કેવો હોય. આ જગ્યાની માલપા મિત્રોજી ભાઈઓ ભાઈનો ભાવ જે હમણાં અમારે મનસુખભાઈએ કીધું કે મારો ભાઈ છે. હાર નાખી ને જે હાર નાખ્યો ને ગજગજ સાથી ફોડવા માંડી. બાપ મારો બાપ નો દીકરો વાયુ વાયુ ભાવ જગતમાં થોડી સમય આવે ને ભાઈ એ ભાઈ સાંભળે મિત્રો. આ તો કોને કેવું ભાઈ જેદી ખરેડી માલ પદામલો જીવલો ભી ભાઈ દામલો જીવલો ભી ભાઈ. નિલેશ ખાલી હમણાં ભાઈ ને હાર નાખ્યો ને તો ધરતી ધસવા મળી. અને ખરેડીની માલપા મારા બાપ દામલો જીવલો ભી ભાઈ હાલને દીવીને મુઠ્ઠી કણુકો દી મારા ભાઈ. હાલ દેવીને મુઠ્ઠી કણુકો દી. પણ મારા બાપ જીવલો ગામની માલપા પા હેતુ કરતો. બે ભાઈનો ભાવ કેવો જરાક આગો જાય ને રેવાય પણ બાપ જેને સુખનું સપનું ન જોયું હોય જેની માથે દુઃખની ઘાટીઓ પડી ગઈ હોય ભાઈ મિત્રો ગામની માલપાથી હવાર રૂપિયાની ગુલી બાપની દેવી ન જમાડવા ગામની માલપાથી માંગી બેઠી હવાર રૂપિયાની ગુગલી ગરીબી જમાડવા હવાર રૂપિયાની ગુગલી લઈ અને બે ભાઈ દેવીને જમાડવા બેઠા. મને નવહેરી નાય તેડાવી દામલે જીવલે નવહેરી નાય તેડાવી ભાઈ આલ પણ સુખનું સપનું જોયું નહીં એની માથે દુઃખની બાપા ગોવિંદની દેવી રવાદે રવાદે
बाप जीवलाई देवी रमाद मनो गरीब नो बेली मनो गरीब बेली मुनिसमा बाप गोविंदनी गरीबाई दी मरा बाप जीवलास पात्रनी दी खरड़नी मालिपा देवी नो नवरंगो मांडवो नाख्यो पर बाप देवी नो नवरंगो मांडवो नाख्यो देवी नो नवरंगो मांडवो नाख्यो नवेरी ने हाथ तेड़ावी अने आवो देवी नो जुगन रहेशो ने भाई रंगतिया तावा मेलवानो समय थाय रंगतिया तावा मेलवानो समय थाय मारा बाप जीवलो पोताना भाई ने के मारा विहामा रे मारा होकरिया री ए मारा वाला विहामा गामनी मालपति रो खोपू करी અને હમણાં પાછો આવું મારા બાપ દામનો ના પાડે પ્રભાતે મારા જીવના તારે નથી જવું મારાથી વેગળો સામાને હે મારા જીવલા મારાથી બાપ વેગળો જા મારવા દે मन तारा वगरी मन पलगरी मन जुगी जेवी लागे मन तारा वगरी पल पल घड़ी मन जुग जेवी लागे ना भाई हमना पासो आवुं क्या गई मरा बापा जीवलाई कसोटनी दीवी मरी रात बोलावे मरा बाप जीवलाई दीवी मरा बापा गोविंद ना सो बसला नो भाव टूटवा देती मेरा बापा भवानी आई दीदी मां हमारा बाप गोविंद ना सो बसला अतारी जगह ની માલી બાહામાં આવી ઉભા રહ્યા કે જેદી મારા બાપ ગોવિંદ ની ગરીબાઈ કેવી હતી तने खबर छे घरली माल पाय एक टकनु नाज खावा नहीं एमा मरी वसती माल पा दुख पड़ा मन जीव लाई दीवी ने पेलू दुख मरी नाय तेरी मां कोई लाग्यो लाग मानी जाए અને કોઈ ભાગ્યો ભાગ માંગે કોઈ વાંધો કોઈ વાદીડો બને હા બરે बाप भला मानस
ખાલી ખમા જોઈ છે મારા બાપ જીવલાની દેવી પણ આજ કદાચ મારા બાપ ગોવિંદના બસલા ભાઈનો ભાવ બતાવતા હોય અને ઘડી કે મારા બાપ જીવલાની દેવીને બોલાવતા હોય અને કદાચ 100 મહિનાના છોકરા માથે હાથ મેલે અને જોને ધુણાવતી પાછી પડી જાવ ને એટલે મને જીવલા જામલાની દેવીને ખોટી લાગી જાય પ્રવાદ દર હજારો ગુના કર્યા છે પણ પેઢીનું પુણ્ય જવા દીધી નહીં સજો ને જો નમાવીશમાં મારા બાપા જીવલાઈની દેવી સજો ને જો જગત માદરી વસતી હાથ કરે અરે માં આ તો મારા બાપ જીવલાની દેવી ગાદી માથે બિરાજમાન છે અટાણે ગાડી તલવાર્યું છે અને આવા સમયની માલપા તારી વસ્તી હાથ કરે છે પણ કદાચ રણ મેદાનની માલપા કોઈ ન હોય અને લાગ્ય લાગ માંડ્યા હોય અને માથે મારા બાપ જીવલા ઘોને પાળ સડી હોય અને કદાચ કોઈ મારા બાપ જીવલાની દેવીને ટપોરો મારે અને જો ઈ પાળ ને ખેતી પાછી પડી જાવ ને તેથી મને દામલા જીવલાની દેવીને ખોટી લાગી જાય આવા શબ્દ તને કેમ ઘટા મારી ના રી આવા શબ્દ તને ઘટા નહીં બડા વેણ મારા બાપ જીવલાની દેવીને સાજા બની દેવી માણસ જગતની માલપા દેવી હામો ભાવ રાખ્યો હોય અને દેવી હામી સુરતા માંડી હોય અને કદાચ મારી નાત કો ટપોરો મારે હજુ ટપોરો ખાલી જવા દઉં તો મને જીવલાની દેવીને ખોટી લાગી જાય જય જય માં પણ મિત્રો આ તો ભાઈનો ભાવ છે પણ બાપ લીલી હોજો લીંબડી એની શીતળ હોજો સાજડી વિઠ્ઠલ મામા લીલી હોજો લીંબડી એની શીતળ હોજો સાજ બંધેવ હોજો એ બોલ પોતાની બાઈ જ્યાં ભાઈનું જે નામ આવે ને મિત્રો કારણ કેવી કમાઈ હોય પોતાનો ભાઈ ન બોલતો હોય તો રણની માલપા કોઈ દુશ્મન ઘા મારે એનાથી રેવાય નહીં ભાઈ એટલે કીધું છે મિત્રો દશરથ તારો દરબાર ઇન્દ્ર જેવી આશા કરે આજ મન ભાઈઓ વિનાનો બેકાર મન કડવું ભરત ને ભાઈ જેથી હમણે
પોતાનો ભાઈ દામલો વાત કરે કે ભાઈ તારે નથી જાવું ગામની માલપા રખોપો કરવા મારા વાલા બિહામાં દેવી જમવા ઉતરી છે તારે નથી જાવું અરે ભાઈ મારે ગયા વગર હાલે નહીં રવા દે ગામની માલપા હું નોકરી કરો રખોપો કરું તો દેવીના રંગતિયા તાવા મેળવાની તૈયારી કરી તો હમણાં પાછો આવું છું સમજ્યા જેવો દાખલો છે મિત્રો જે હાલ તો થાય ને હાથમાં ઘેરીયો પણ પોતાનો ભાઈ દામલો રાડ્યું પાડી પાડી કે મારા જીવલા પાસો જટ વળે છે મને તારી વગરની મને દેવી આવશે કારણ કે તું આવીશ ને તો મારી દેવીના તાવા મેલીશ મારા બાપ જીવલો ગામની માલપા રખોપો કરવા જાય પણ જેતપુરના કાઠીએ વાર કરી સડાય કરી વાર સડી ખરડીના રણ મેદાનની માલપા એકલો દેખી તલવાર નો ઘા મારો શેતરી બની નાઈ તડથી મસ્તક જુદું કરી નાખ્યું તડથી મસ્તક જુદું કરી નાખ્યું દાન મારી માર્યો દર્શથી મસ્તક જુદું કરી બોવડી ના થળને માલ પા મસ્તક પડેલું મરી ના તરી બોવડી ના થળની માલ પા મસ્તક પડેલું પણ દીદી દેવી હામો ઓરતો આવ્યો કે માં મને વેગળો એ મારી દેવી મારી માયા મેલી દીધી ને મારી પાવાની દેવી મારા જીવલાની માયા મેલી દીધી આયા ભાઈ વાટ જોવે અજે મારો ભાઈ કેમ નો આવ્યો વિઠ્ઠલ મામા અજે મારો ભાઈ કેમ નો આવ્યો મારી નાયત મારા બાપ દામલા ને કે હે બાપ દામલા દેવીના રંગતિયા તાવા માલવાની વેળા જાય છે તાવા તો મેલી દે કે નહીં ભાઈ જ્યાં સુધી મારો ભાઈ નહીં આવે ને ત્યાં સુધી મારી દેવના તાવા 12 વાગ્યાનો સમય થાય ખરેડીની બજારમાં હાથ પાને સમજાય જેવા શબ્દ છે મિત્રો ખરેડીની બજારમાં હાથ પાડે મજનાજ ક્યાં સો મારા જીવલા ક્યાં સો મારા મિહામા મને તારા વગેરેનું મને એકલું લાગે બાપ મને તારા વગરનું એકલું લાગે છે ક્યાં છો ક્યાં રોકાણ હો બાપ પણ આ તો મિત્રો બોવડીના દાલાની માલપા મસ્તક પડેલું બોલવું પણ કેમ બોલાય ભાઈ ઘણું બોલવા કરે કે ભાઈ હું આયા છું ભાઈ હું આયા છું પણ બોલાય નહીં મિત્રો વળી પાછો મઢે જઈ નમને હાથ દઈ મારા બાપ દામલો બેહી જાય અરે મારી નાત કે હમણાં તારો ભાઈ આવશે કે નહીં બાપ રોકાય નહીં કોઈ દી રોકાય નહીં મારા વિનાનો મારી નાત પલગડી મને જીવલા વગરની મને જાય નહીં મારા બાપ ઠાકર સિના થડાની દીવી વાગ્યાનો સમય થયો
આવો સમય થયો હોય છે દેવીનો જગન દેશી હોય છે દેવીનો નવરંગો માંડવો મારા બાપ ગોવિંદની દેવીનો નવરંગો માંડવો નાખ્યો હોય અને એમાં કદાચ આવા સમયની માલિકા કોઈ ભાઈ ન હોય ઈ કેવી વેળા આવી છે મારા બાપ દામલાને પાસો એ હજા મિત્રો ખરીડીની માલિકા જૂનો ટીમ્બો છે ન્યા જઈ હાથ પાડ્યો ક્યાં સો મારા જીવલા તું ક્યાં સો રી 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 ક્યાં સો મારા જીવલા રી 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 મારા ભાઈ તું ક્યાં છો દેદી બાબાની દેવી હામો ઓરતો આવ્યો મારા બાપ જીવ લઈ એમ કીધું કે માં તારે મને મારવો હોત ને તો આડેથી કદાચ મારું મોત થયું હોત ને માં તો મને મંજૂર હતું પણ આ તો ખાવા ઉતરી મને બી એનું વાત નથી પણ જગતની માલિકા મારો ભાઈ દામલો વાટ જોવે છે પ્રવાદા મારા જીવલા તેથી મિત્રો જેતપુરના કાઠીનું દળકટક હતું ને જેતપુર સુધી લડતું ધડકયું મના તેરી ખમા મારા જીવલા હજીવન બનાવ્યો બાપ હાલ ના મેરી દેવી ની જગ્યામાં હાલ ના રી હજીવન બનાવી ખરડીની જગ્યાની માલિકા આવ્યો ને મારા બાપ દામલો ધોડીને બધું ભરી ગયો તું ક્યાં હતો મારા જીવલા કેમ મોડું થઈ ગયું બાપ કેમ મોડું થયું કાઈ નહીં ભાઈ કોઈ વાત નથી પણ લને લને દેવી નજમાડ ને દેવી નજમવાની વેળા જાય છે દેવીને જમવાની વેળા જાય છે જમાડી દેવીને રંગતિયા તાવા મેલા દેવીને જમાડી અને મક્તંબલ લઈ બક્તરિયા બાતા પીડીજા મુખવાસ લેવાનો સમય થાય ને ઠેકડો મારી ફળિયામાં ઉભો રહ્યો ઠેકડો મારી ત્યાં ફળિયામાં ઉભો રહ્યો ને મારા બાપ દામલો વિચાર કરે કે ભાઈ આપણી દેવી જમી છે હાલ મને મુખવાસ દે દેવી જમી છે મને જીવલાની મને મુખવાસ દે એ મારા જીવલા મને મોઢાની માલબા મુખવાસ દે મારી દેવીને અમીનો ઓટકાર આવે પણ તેદી કીધું કે ભાઈ તારણ મારે શેઠું પડી ગયું તારણ મારે શેઠું પડી ગયું કદાચ જીવલાની દેવીને કોઈ ટપોરો મારે જો ટપોરો ખાલી પડવા દઉં તો મને દામલા જીવલાની દેવીને ખોટ લાગી જાય પણ ફળિયાની માલિકા જઈ ઉભો રહ્યો કે ભાઈ મારી દેવી તો મને હજીવન કરીને લાવી તારણ મારે શેઠું પડી ગયું પણ તેદી વાત માંડે કે બાપ મારું કાઈ નહીં કે જા મારા જીવલા જગતની માલિકા તું દેવી નો વાલા જાયો
તું મારી દેવીનું વાલું જાણવું ત્યાં જેટલી મારી વસ્તી હશે ને ભાઈ મારી દામલાની એ બધી તારી અને તારા નામથી કદાચ કોઈ મારી દેવીને હાથ પાડે અને જો એ ટપોરો ખાલી જવા દઉં તો મને દામલા જીવલાની દેવીને ખોટ લાગી જાય બાપા સાસાજી પાસાજીની જોડ્યું સાસાજી પાસાજીની જોડ્યું બાપા જીવલાની દેવી નાગા જાડની જગામાં ગરીબ બસતી મોતલી મારા બાપા જીવલાની દેવી મિત્રો જેમ કર્મે લખ્યા કીર્તાર સઠીના સુકે નહીં હુનર કરો હજાર આખીરે આડા હોય કદાક્ષન મારા બાપ જીવલાની વસ્તી વિદેહની માલિપા પડી હોય જીણા જીણા બસડાની માયા જીણા જીણા બસડાની માયા બુરી બાશુલ જે ફૂલડા ને બીડીસમાં આ મળી બાવન પાનિયાનો સોપડો બાવન પાનાનો સોપડો હોય એ મન બોલું બાવન પાનાનો સોપડો હોય ને ભાઈ એમાં નબળું પાનું બની જાય કદાચ હવા હવા વસતી હોય એમાં નબળો હોય દેવીને ખબર હોય હો ભાઈ સત્યને કસોટી જ હોય સત્યની માથે દુઃખ જ હોય જાણને વિઠ્ઠલ મામા નથી મરણ જાણને પુરા રાજ નિર્દનીઓ હોતો નિંદર ભર્યો એને પેટ ભર્યાના કામ જાણ માણસ હોય ને નથી મરણ હોય પણ કદાચ વેળાના માર્યા વિદેશમાં વહી જાય અને વિદેશી પંખીડા બની જાય બાપજી મારો દેશ વિદેશ મારા બાપા દામલા એમાં મારા દાદા ભગાની દાદા સામાની મારા બાપા સામાના એમાં મારા બાપ ભવાની
નભળાની હા પણ હવે હું ભાઈનું કુટુંબ હોય એની માલી પા નબળ હોય મારી નાત નો વિહામ મારી નાત નો વિહામ બેન છે મળી હમરે હા એવા સમયની માલપા મારા બાપ વાનિયા ને જીણા જીણા બસલા મરીનાથ જહાપરીની જગ્યામાં જીણા જીણા બસલા જીણા જીણા બસલા એમાં ગરીબ જાડવું સુખીએ વાડી વાવી એમાં દુખિયું ઉગ્યું સો મારા બાપ ગોવિંદ જેવો દુખ્યો છોડવો જેને દિશાની ખબર નહીં ए भाई घड़ी शांति रखो मित्रों दुखियू जाड़वू दुखियू मारा बाप गोविंद जीना जीना बसला उंडला मा उसाड़ा भरी देश विदेश मा रखड़ एक टकरनु राज नहीं बसला ने खावा अभी गरीबी बाप जुलाई दीदी अभी गरीबी कन्नी माल बा एक टकनु अनाज खावा नहीं दाते फोड़वा दानो नहीं मारा बाप गोविंद ना घर में तो एम के मां मारो कोई नथी जगत मां मारा गोविंद जा न भळनु तारी शिवाय कोई न મળે પણ તુહી માં કદાક્ષણ બસલાને હાજે ખાવા મળે નો મળે પડખામાં લઈ હોનૈયાની જગ્યામાં હોનૈયાની જગ્યાની માલપા પડખામાં બસલાને લઈ પડખામાં બસલાને લઈ ભૂખે વરી દે બાપની 10-12 વાગ્યાનો સમય થાય ને ઉભો થાય મારા બાપ બસલા માથે મીઠો મીઠો હાથ ફેરવે ઓરતો આવે ભાઈ દેવી નો ઓરતો નો આવે કેનો ઓરતો આવે માં હું મરી જાઈશ ને તો મને ગતિ નો થાય કારણ કે હમણાં આપઘાત કરીને મરી જાવ હમણાં જીભ કરીને મરી જાવ પણ આ મારા જીણા જીણા હુંડલે ટાકેલા બસલાનો કોણ ધણી બને માં બાપા ગોવિંદ ન ભરાતી ની દેવી
મળ્યા ધન દોલત દીધી બાપા ભવાની દીદી તારી વાડીમાં બળો મારા બાર બસલાનું પેટ કેમ ભરવું મારા બાપ મારા બાર બસલા હું લે ડાકેલા મારા બસલા પૂછ્યા બોલિયાની જગ્યામાં બજારમાં માંગવા જાય મારા બાપા મિત્રો બજારની માલિકા માંગવા જાય પણ કાયમનું કોણ આપે દાંત કાપી બોલિયાની જગ્યામાં સવારનો પોર થાય કે લેને મારા બસા હાટું થઈ અને ટાઢા ટુકડા રોટલાના બટકા લેવું મારા બસલા ખાવા ભેગા થાય બાપ પણ દરરોજની માટે કોણ આપે એક દિવસનો સમય બની ગયો મારી પાવાની દેવી મારી માથે કેટલીક વેળા નાખી વિસ્તાર મન મારે ને મન ગોવિંદિયા ને મન ગત થાય આવી મારા બસલાની વેળા જોવાતી નથી શું કીધું ભાઈ સુડ બદલ ઘોને અમારો ભોગ લને મારી દેવી સુડ બદલ ઘોને મારા ગોવિંદનો ભોગ લે પણ મારી નર્ધન નગરી છે ને અને હોનાની બનાવી દે બાપ મારી પાવાની દેવી મારા બાપ જોલાવી દીધી આવી નગરી ભાઈ બાપા આવી નગરી ભીદ મળે નહીં ખબા મારા ગોવિંદા આવી વેળા ઘરમાં દાંતે ફોડવા દાણો નહીં બજારની માલિપા માંગવા જાય પણ માંગ્યું કોઈ આપે નહીં ભાઈ દાંતર નાખવા જાય દાંતર કોઈ સાવે નહીં ઘરે આવી લબડો નિહાપો નાખી ગાડા જેવડો નિહાપો નાખી મારા બાપ ગોવિંદ આવી વેળા મિત્રો કેમ કે સુખમાં હાંભરે સાહેબી દુઃખમાં હાંભરે માને બાપ પણ જેથી ખનખની વેળા પડે ને તેની બાપની દેવી હાંભરે મારી દેવી તું ક્યાં જેથી શું કે મારે નથી હગાનું જોર મારે નથી ભાઈનું જોર મારે નથી પોણા કુટુંબનું જોર મારે નથી દીકરાનું જોર મારા બાપ જીવલાજી દેવી મારે કેનું જોર બતાવ તારી સિવાય પણ વિચાર આવ્યો કેવો વિચાર આવ્યો કે જગતની માલિપા મારા બસડાને લઈ અને ક્યાંક વહી જાવ પણ એની પહેલા એક વિચાર આવ્યો મારી દેવીને કહેવા તો દે મારી દેવી મારું નબળું પાણી ભારતી હોય તો મારી દેવીને અરજી તો કરવા દે કે હે માં મારી રાખની અરજી તારી સિવાય કોને મારું વાલું ધારવું જગતમાં કોઈ નહીં તારી સિવાય બાપા જીવલાની હવાનો સમય થયો 10-12 વાગ્યાનો સમય થાય વિચાર આવ્યો કે લે હવે આવી વેળા મારા બસલાની મારાથી જોવાતી નથી હવે હું વહી જાઉં કઈક વિદેશી બની જાઉં બાવો જોગી બની
પણ એવા સમયની માલિપા એક વિચાર આવ્યો કે બાપની દેવીને હાથ કરું કદાક્ષણ આવે હાથ કરજો કેવો હાથ મારી દેવી મારું જાહલ પાલ્યું મકબરું પાલ્યું મરું બરું પાલ્યું મેલી હલાવ બની ગઈ મને પાવાની ખમા મારા ગોવિંદિયા અરે જાજી ખમા બાપ માંગી લે સુંદર દુઃખ છે મારા દીકરા અરે માં મારું દુઃખ તારાથી ક્યાં જાણ્યું છે મારો દેખતો રાજા બિંદા પોલી ગઈ મારા બાપ જીવલેની દીરી પણ 10-11 વાગ્યાનો સમય થયો વિચાર આવ્યો આમ હોનૈયાની જગ્યાની માલિપા કદાક્ષણ હવા પાલીનો તાવો આપ્યો હોય છે નજર માંડી રાયથીની વીડની માલિપા વાઘ સરે એવા સમયની માલિપા વાઘની માલિપા એક બોકડો કે માં લે જાજુ તો નહીં પણ જો મેં મારા ભાઈઓમાં ગરીબાઈ રાખી હોય મારા ભાઈથી 5 કરમ પાસો રહ્યો હોય વિઠ્ઠલ મામા આખી વાત કરી 2-5 શબ્દ હોય કે માં હા ભલે મારી વાત કે ભાઈથી 5 કરમ પાસો રહ્યો હોય મારી નાઈથી 5 ડગલો પાસો રહ્યો અને મેં કોઈને જાડું પહાડું નો બતાવ્યું હોય અને મારા હાડની માલપા તો ગરીબાઈ દેખતી હોય અને કદાચ મારા વડવાઈ મારા બાપ જીવલાઈ તને 100 રૂપિયાની ગુગળી હોય અને તું મારા હાડ કે હાસા દેખતી હો ને તો જ મારી વારી આવશે નગર વનખંડની માલપા મને બાપ હોળી નાખે અને એક નજરે મારી વસ્તીની મેં જોઈ હોય એક નજરે મારી વસ્તીને જોઈએ મેં વાલા દવલું નો રાખ્યું હોય તો મારા બાપ જીવલાઈની દેવી આ તું મારી વાર કેમ નો કરી માંગીલા મારા ગોવિંદિયા માંગીલા મારા દીકરા રી માંગીલા મારા ગોવિંદિયા માંગી લે જગતની માલપા તું ક્યાંય કરી દેતા પાછી પડી જા મને દામ લાજી લાગી દેવી ને મને કોઈ બેહી જાય અરે માં રાયથી ના વીરની માલપા જે જનાવર છે યા જગ્યાની માલપા આવી અને ગાતર કરે ને તો કેસે મારું મારા ભાગલે દેવી હોય ભાઈ કે આવી બોલી મારા દીકરા અરે કરમ ભાગલી થી જો હટું ને તો મારા નામનો સાડિયો બાંધજે પણ તારી મારી બોલી શું હું કવિ તું પાડી દઉં તું કહી હું પાડી દઉં જા અને જા કદાચ હુકુમની દેશમાં 5 ડગલા ભરી અને હાથમાં લાકડી ખોઈમાં ભાતું લઈ અને 80 વર્ષની ડોહલડી બની અને તારી વસ્તીની જો કોવાળી કરતી પાછી પડી જાવ ને તેથી મને પાવાની દેવીને ખોટ લાગી જાય બાપા જીવલાઈ દેવી મારા દાદા ભવાનિયાની સાકરીઓની દેવી
વિચાર કર્યો ક્યાં જાવું પાસે પૈસો નહીં કુંડલામાં તૂટલા ફાટલા કાબા બિરા મરીના રાજકોટ નો પથ પકડ્યો એક રખો રખાઈ દીવી રાજકોટ નો પથ પકડ્યો જીણા જીણા બસલા વાહે રોતા આવે મારા બાપા જીવલાની દીવી તારાથી કેમ આવું જોયું જાય તારાથી કેમ જોયું જાય રાજકોટ ની માલ પા બજાર ની માલ પા વેળા પડી ક્યાં સંધળ ક્યાં મેલા ગલી ક્યાં સાજીર નિર્મળ બાપા જીવલાઈ દીધી ખન ખન વિપત્યું પુણે ભોગવે આપસરી દીધી સો બસલા હતા ને ભાઈ એક એક બજાર માં વહી જાય રાજકોટ ની માલ બજાર માંથી માંગી વીખી પાછા આવે તા તો મારા બાપ ગોવિંદ ની ઉંમર 80 વર્ષની થઈ ગઈ બસલા બોલે મારો વાલો ભ્યામો મારા બાપ જીવલાઈ દીધી વાત માંડી મારી વસ્તી રાજકોટ ની જગ્યાની માલિકા આવે હાસા મોતી નો સારો નાખ દીધો પાછી પડી જાવ તેથી મને પાવાની દેવીને મને ખોટી લાગી જાય ભાઈ પણ એવા સમયની માલિકા ધરમભાઈ કે નહીં કરી દે ધર્મ બોલે પાળી દે તારી હોનાની નગરી બનાવી દઉં મારા ગોવિંદિયા અરે હોનાની નગરી બનાવી દઉં તારી વસ્તીની માલપા કાંઈ કમી નો રહેવા દઉં ને તો મને દામલા જીવલાની દેવીને ખોટી લાગી જાય પણ હું કવિ તું કરી તો તને કે છે પણ દિલેશ ધર્મ પાલછું કરે હો ભાઈ કે મારી વસ્તી હાસી છે ખોટી છે બગલા ઘોડા મરી નાય દીદી કેમ સાયલાની માલપા જેમ સાનડી ભેંસ હતી ને બગલા અણદાની અને ઈ લઈ ગયો ને ભાઈ બગલો બાવો જો ગીરો બની જો કુંડલા નાવડા જરખના ભોઈ રે ખાખી ભી તપ કરવાય બેસી લ્યો મારી કળની દેવી વહી ગઈ પણ એમ મારા બાપ જીવલાની વસતીની ભેંસ વધે સમા લઈ જાય વધે સમા લઈ જાય ત્રણ વર્ષ સુધી ભેંસ ગોતી મારી દેવી મારી બસલાની જીવા દોરી મારા બાપા ગોવિંદિયા વિશ્વાસી લીધી મારી બસલાની જીવા દોરી માં આજ મેં વેળાના માર્યા રાજકોટની માલિપા આવ્યા દુખના માર્યા ગયા છે પણ રાત જાય તો દી નો જાય દી જાય તો રાત નો જાય કારણ કે મારા બાપ ગોવિંદની દેવી હેમી બોલી કેવી હતી કે મારા ગોવિંદિયા ઉગણમે 10 માથે 5 ડગલા ભાઈ ત્યાં તારો ધણી નો મોટું પણ એ જગ્યાની માલિકા મારા બાપ ગોવિંદીએ કેવો ટપોરો માર્યો મારી નાય સાંભળજો મન દેહમાં લાવી છે તરી નાખ્યો મારા બાપ જીવલાની દીદી મારો બાપ ડૂબી દીધું મન દેહમાં ઉતારી મારા ગોવિંદિયાના બસલા માથે વેળાયું પડી મારા બાપ જીવલાઈ દીધી ક્યાં ગઈ માં કેદી તું શું બોલી હતી એજા મારા ગોવિંદિયા તું કેજી કરી દઉં અને જગતની માલિપા તું મને આંગળી સીધી તો ન્યા જાતી પાછી પડી જાવ ને તેરી મને જીવલા દામલાની દેવીને ખોટ લાગી
તો ઈ બોલી તારી ક્યાં ગઈ? આજ મને રાજકોટની માલિપા પણ તેથી મિત્રો કણકોટની માલિપા થી ઈ ભેંસ લઈ જાય ને તેથી વસ્તીને વિચાર આવ્યો કે બાપ આ જગ્યાની માલિપા રહેવું નથી, હાલ ને બાપની દેવીની જગ્યાની માલિપા વહી જાય. પણ મારા બાપ ગોવિંદે વિચાર કર્યો કે મારા દીકરો મારા સંધુડા હા ભલે મારી તારી ભેંસ લઈ ગયો તારી ભેંસ નથી લઈ ગયો બાપ. ઈ મારી પાવાની દેવી હામો લાગ માંડ્યો છે, મારે એવો પવારો કવારવો છે. મારા રામ રસવો મારા બાપા દામના જીવલાની દેવી મારા રામ રસવો. બાપ મારી વસ્તી તમારી સોરી નથી કરી, મારી જીવલાની દેવીની સોરી કરી છે ભાઈ. જો જગતની માલપા એનો હકલ લેતી સાંડું ને તો મારા નામ મારી ત્યાં સાડીઓ ભાઈ. હાલો મારી વસ્તી મારી જગ્યામાં વાર્તા માંડી દઉં. હાલો મારી વસ્તી આ જગ્યાની માલિપા આવી વાર્તા માંડી. કેવી વાત માંડી મિત્રો, નિલેશભાઈ બહુ હાસી વાત કરી. સોય બસલાને ભેગા કરી મારા બાપ ગોવિંદિયો બેઠો કે મારી વસ્તી મારી શેલી પસેડીઓ આવી, મારી દેવીને મારા મુઠ્ઠી કણો ખો દેવો, મારી દેવીને મારા મુઠ્ઠી કણો ખો દેવો. મારા સો બસલા વયાવો જાવો મારા માઢુડા ઝાડમાં આવો. મારા જવાની વેળા થઈ મારી વસતી હાલ ને મારા વિઠલા હાલ દેવીની જગ્યામાં વાર્તા માંડવી વાર્તા માંડવી. અરે માં એક તો આ તું જોતો ખરી વસ્તીની માલિપાથી ભેંસ લઈ ગયા છે, પણ એ સમયની માલિપા બોલી કે જાઓ મારી વસ્તી આંગળી સિંધનાર ને લાગુ લઈ જનાર ને લાગુ. અને જ્યાં મારી વસ્તીનો જ્યાં કણુકો પડ્યો હોય અને જ્યાં ભેંસ હોય અને જગ્યાની માલિપા જો ગાંડીઓ માર મેલતી પાછી પડી જાવ ને તેથી મને દામલા જીવલાની દેવીને ખોટ લાગી જાય. મારી નાથ કોઈ મારી વસ્તી માથે યરું માંડે, આ જગ્યામાં મારી વસ્તી માથે યરું માંડે. જો જહાપરનો સીમાડો વટવા દઉં તો મને દામલા જીવલાની દેવીના નામનો સાડીઓ બાંધ્યો ભાઈ. બાવન ગજનો નેજો સડાવ્યો, બાવન ગજનો નેજો સડાવ્યો, પડેલ પડે મારા બાપા જીવલાની દેવી. મારા દાદા ઠાકરસિંહ નાથડાની દેવી એમાં કદાચ મારી વસ્તી નબળ બની અને મને હાથ કરે, કોઈ મારી નાત હાથ કરે. અને આવા સમયની માલિપા તો મારી નાત નો ટપોરો ખાલી જવા દઉં. બાપ મારી નાત મને હાથ કરે, મારી વસ્તીના તો દુઃખ ભાંગું, પણ જો મારી નાત ના દુઃખ ભાંગતી પાછી પડી જાવ ને એટલે મને નામના જીવલાની દેવીને ખોટ લાગી જાય ભાઈ. લના લના મારા દાદા
વસતી તન મારું પિયાની ગુગળી તન દેમાં ઊભી થાય તારી કમાઈ તારી તલવાર મારા બાપા જીવલાઈની દેવી તારી વેળા આવી તારી વખત એવી કુવામાં ઉતારી મારા બાપ જીવલાની દેવી ઊંડા કુવામાં ઉતારી પ્રોધના માટી સમા અમને છેતરી સમા મારા બાપ ભવાની દેવી મને છેતરવા ઊભી થાય સમા મિત્રો આજ આ જગ્યાની માલિપા વસ્તીનો હિસાબ લાવી જેમ સાંતળની ભેંસ વાહે ગઈ હતી ને ભાઈ ઉગતાની મેલડી એમાં જગ્યાની માલિપા મારા બાપ જીવલાની દેવી સાંતળની ભેંસનો જેમ હિસાબ લાવી હતી એમાં જગ્યાની માલિપા ભેંસનો હિસાબ લાવી જગ્યાની માલિપા ગાંડીઓ મારી મેલ્યો આ જગ્યાની માલિપા આવીને વાત કરી કે હે બાપ તમારી દેવીનો વાળો કે કદાચ સન મારી વસ્તી કે હું વળી તો જાઉં પણ જો જગતની માલિપા મારી વસ્તી માથે તો નહીં પણ કાળી વેલ માથે જો આવી નજર માંડીને તો ગાંડીઓ મારી મેલથી પાછી પડી જાવ ને એટલે દામલા જીવલાની દેવીને ખોટી લાગી જાય ઈ મિત્રો આ જગ્યાની માલિપા 52 ગજનો વાવટો સડાયો પડેલ પોડે દેવી ખાવા ઉતરી કે જુગ જાય જુગનો પાયો જાય મારી વસ્તીનો એક કણુકો ખાય અને 76 કણનો હિસાબ દેતી પાછી પડી જાવ ને તેથી મને બાપ ઠાકરસિંહના થડાઈની દેવીને ખોટી લાગી જાય ભાઈ એટલે ધનગડી ધનભાઈ માં આ વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાઈ મોડો માની મિનહોટ ગાર લેજે એટલે હવે જ્યારે મિત્રો ભાઈઓ ભાઈનો ભાવ કેવો આજે હમણાં અમે આવ્યા ને ભાઈ નિલેશભાઈ વાત કરી કે વિઠ્ઠલભાઈનો અને મનસુખભાઈનો એક સુર એક તાલ એટલે મિત્રો હું આ પટિયાની જોડ્યું આપણે થોડીક વાર લઈ થોડીક વાર બેને રમાડી પણ અમારે મહાકાળી સાઉન્ડ કલાડિયા કોરને પણ ભાવશે એટલે એ ભૂવા પટિયારની જોડ્યું રે મારી ભૂવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો જુગ નરશો આ મનસુખભાઈ એ વિઠ્ઠલ મામા મારી દેવીનો જુગનો રશો હાલો ને જોવા જાય મારી દેવીનો જુગન રશો
જહા પર માનવ ખરેડી માનવ હાથો તો માનવ રોકો રે મારી દેવીનો દુગન રસો એમાના બુટિયા સલા મારી દેવીનો દુગન રસો
હા મુલ્લા ये रमत हो जाए यहाँ हो जाए मारी कालू मन सुनलाता मारी कालू ने माने मनले मोरलो क्या चाहिए बताओ बोलो जहाँ पर गाँव में बोले मोरलो ये मोरलो रे हमारी माना तो ये मोरलो मारी खोलल माने मडले बोले मोरलो आमी वीडियो हा मारी हकत मन